Subscribe now and press the bell icon. Never miss an update. હેલો, વેલકમ બેક ટુ અનધર વિડીયો. અને તમે જોઈ રહ્યા છો યાદિક ચેનલ. તો હવે આજે આપણે શીખશું એક્સેલની અંદર અટેન્ડન્સ શીટ બનાવતા. તો અટેન્ડન્સ શીટ બનાવતા વખતે શું ધ્યાનમાં રાખવું એ પણ તમને શીખવાડીશ, અને કેટલા કન્ટેન્ટ લખવાના છે એ પણ તમને શીખવાડીશ. તો ચલો બેસી જાઓ નોટબુક ને પેન લઈને, અને જેટલું હું અંદર આપણે શીખવાડું છું એટલું તમે ત્યાં અંદર નોટબુકની અંદર નોટ કરતા જજો. ઓકે, તો હવે આપણે જોઈએ માઇક્રોસોફ્ટ એક્સેલ. અને આપણે ગયા પાર્ટમાં આપણે શીખી ગયા હતા કે આપણે માર્કશીટ બનાવતી વખતે શું ધ્યાનમાં રાખવું, અને માર્કશીટ બન્યા પછી આપણે ચાર્ટ એડ કેવી રીતે કરવા. ઓકે, તો એ પણ આપણે બધું શીખી ગયા છીએ. બાકીનું હોમ પેજની અંદર આવે છે તો આપણે ખ્યાલ છે, ઇન્સર્ટની અંદર આપણે આવે છે એ પણ ખ્યાલ છે, પેજ લેઆઉટ એ પણ આપણે ખ્યાલ છે. પેજ લેઆઉટનું તમને આપણે હું પ્રિન્ટ નીકાળતા હું શીખવાડીશ. ઓકે, કે એક્સેલની અંદર આપણે પ્રિન્ટ નીકાળતી વખતે માર્જિન સેટ કેવી રીતે કરવું જોઈએ. ઓકે, તો અત્યારે આપણે જોઈશું અટેન્ડન્સ શીટ. તો આપણે તો અટેન્ડન્સ શીટની અંદર પહેલી એક હરોળ તો આખી ખાલી જ મૂકી દેવાની છે. એનું એક કારણ છે કે આપણે જ્યારે શીટ ડિઝાઇન કરતા હોઈએ, સ્પ્રેડશીટ બનાવતા હોઈએ, ત્યારે આપણે ઉપર હેડિંગ માટે આપણે જગ્યા રાખશું. ઓકે, તો આપણે અટેન્ડન્સ શીટ બનાવતા વખતે આપણે પહેલું શું આવશે? સિરિયલ નંબર, એટલે કે એમ્પ્લોય આઈડી. તો આપણે લખશું પહેલી એમ્પ્લોય આઈડી, મતલબ કે EMP આઈડી. ઓકે, પછી સેકન્ડમાં આવશે નેમ, જે તમને ખબર જ છે. હવે આવશે ડેઝિગ્નેશન, મતલબ કે એમની પોસ્ટ. ઓકે, તો આ રીતે આવે તો અહીંયા આપણે ડબલ ટિક આપી દેવાની છે. હવે અહીંયા ધ્યાન આપજો, અહીંયાથી આપણે હવે ડીથી માંડી જેટલી આપણી ડેટ આવે એ ડેટ આપણે અહીંયા લખવાની છે. તો આપણે આ મહિનાની સપ્ટેમ્બરની આપણી ડેટ આપણે અહીંયા લખશું. પણ ડેટ લખતા પહેલાં આપણા કમ્પ્યુટરનું ફોર્મેટ એકવાર ચેક કરી લેવાનું કે આપણા કમ્પ્યુટરની અંદર ટાઈમ ડેટ શિડ્યુલ કેવી રીતે બતાવે છે. અમુકના કમ્પ્યુટરની અંદર એ રીતનું હોય કે પહેલાં મહિનો આવતો હોય, પછી વચ્ચે તારીખ આવતી હોય અને વાર આવતો હોય. તો આપણે અહીંયા મારા કમ્પ્યુટરની અંદર પહેલાં તારીખ છે, મહિનો છે અને વાર છે, મતલબ કે DDMMYY, મતલબ કે ડેટ, મહિનો અને યર. ઓકે, તો આપણે અહીંયા ડેટ લખશું પહેલી તારીખની. ઓકે, કારણ કે આપણે કોઈ બી અટેન્ડન્સ શીટ બનાવતા હોય તો એ પહેલી તારીખની હોય તો એટલું આપણને વધારે ખ્યાલ આવે. ઓકે, તો આપણે અહીંથી લખશું સપ્ટેમ્બરની છે 2023. ઓકે, અને હવે આપણે આપશું ટેબ. તો આ ફોર્મેટમાં આવી ગયું. હવે બીજી વસ્તુ ધ્યાન આપો કે અહીંયા મેં ડેટ ઉપર અહીંયા ડેટ લખી છે 1/9/2023, સપ્ટેમ્બર મહિનાની પહેલી તારીખ મેં અહીંયા લખી છે. તો હવે આપણે હું અહીંયા તારીખને મારે થોડી ફોર્મેટ ચેન્જ કરવી છે, મતલબ કે તારીખને મારે થોડી શોર્ટમાં બનાવવી છે. અથવા તો 9મો મહિનો છે તો તેમાં સપ્ટેમ્બર લખવું છે, ઓક્ટોબર હોય તો ઓક્ટોબર બી લખાય, જાન્યુઆરી હોય તો જાન્યુઆરી પણ લખાય. તો આપણે હું અહીંયા જોઈ લો, જુઓ ક્યાં આવવાનું, આપણે અહીંયા નંબરમાં આવવાનું છે. ઓકે, નંબરમાંથી અહીંયા આપણે ડેટ ઉપર આવવાનું છે, અને ડેટ જે ઓપન થાય તો આપણે ક્યાં આવવાનું છે? મોર નંબર ફોર્મેટ. તો અહીંયા આપણે મોર નંબર ફોર્મેટમાં આવશું. અહીંયા ડેટ લખેલી જ છે ઓલરેડી. તો ડેટની અંદર આપણે આ અલગ અલગ ટેમ્પલેટ આપેલા છે, 1 2 3 4 5 6 7 8 9 10. ઓકે, તો ટોટલ 10 છે, જેની અંદર લખેલું છે 14 માર્ચ 2012, અને અહીંયા આપણું બતાવે છે 1 સપ્ટેમ્બર 2023. આ સેમ્પલ છે આપણું, આપણે ડેટ અહીંયા લખેલી છે ને, તો એ ડેટનું આપણે અહીંયા સેમ્પલ બતાવે છે 1 સપ્ટેમ્બર 2023. પછી આ રીતે લખવું હોય તો બી આપણે લખી શકીએ છીએ, આ રીતે રાખવું હોય તો પણ આપણે રાખી શકીએ છીએ, આ રીતે રાખવું હોય 1/9/23 તો પણ રાખી શકીએ. હું આ ચૂઝ કરીશ વધારે, કેમ? કારણ કે અહીંયા આ ડેટ વધારે શોર્ટ છે. ઓકે, 1/9/2023, તો હું આ સેટ રાખીશ અહીંયા અને ઓકે કરી દઈશ. થઈ ગઈ શોર્ટમાં, અને હું ડબલ ટિક કરીશ એટલે એના જે હશે ઓટો સેટ થઈ જશે. ઓકે, 1/9/2023. હવે હું અહીંયા લખીશ 2/9/2023, 3/9/2023. આપણે બસ આટલી ડેટ લખવાની, વધારે આપણે લખવાની નથી. અને આને હું અમે શું કરીશ, અહીંયા ફોર્મેટ પેન્ટર દ્વારા હું આને બી સેમ ફોર્મેટમાં હું લાવી દઈશ.
શું કર્યું, ફોર્મેટ પેન્ટર મેં યુઝ કર્યું છે, જે આપણે MS વર્ડમાં યુઝ કરતા હતા. ઓકે, તો હવે આપણે ડેટ આટલી લખવાની છે. આપણે 30 દિવસની 30 ડેટ આપણે લખવાની નથી. આપણે 1 મહિનાની ડેટ અહીંયા લખવાની નથી. આપણે હાર્ડવર્ક નથી કરવાનું, આપણે કરવાનું છે સ્માર્ટ વર્ક. ઓકે, અને જો તમે ઓફિસ વર્ક કરતા હો તો ઓફિસમાં હંમેશા સ્માર્ટ વર્કની જ વેલ્યુ હોય છે, હાર્ડ વર્ક વાળાની નહીં. ઓકે, તો આપણે અહીંયા જોઈશું સ્માર્ટ વર્ક કેવી રીતે કરવું. તો પહેલાં આપણે આ જે છે DE ન F. ઓકે, તો 1 તારીખ છે, બીજી તારીખ છે અને 3 તારીખ છે. તો આપણે 1 થી 3 તારીખ આપણે શું કરશું, સિલેક્ટ. હવે આ સિલેક્શન આપણું આવી ગયું. હવે આ બોક્સ છે, એ બોક્સને આપણે અહીંયાથી આ રીતનું પ્લસ વાળું કર્સર આવવું જોઈએ. ઓકે, કર્સર પહેલાં તમે એને સમજવું પડશે કે આ કેવું કર્સર આવે છે, એ તમે ધ્યાનથી જોઈ લો. ઓકે, તો અહીંયા આપણે આવે છે ક્રોસ વાળું સર્કલ. હવે હું શું કરીશ, સિલેક્ટ કરીશ, અને સિલેક્ટ કરીશ ને એટલે કર્સરની એક્ઝેક્ટ નીચે તારીખ આવે છે, દેખાય 6 તારીખે હું પહોંચ્યો છું. તો હું જોઈ લઈશ, જુઓ. ઓકે, બહુ આગળ આવી ગયા છે. ઓકે, આ રહી 30 તારીખ આવી ગઈ, 30/9/2023. તો હું અહીંયા હવે માઉસની લેફ્ટ ક્લિક છોડી દઈશ, તો જો ઓટોમેટિક લખાઈ ગઈ 30 તારીખ સુધી. ઓકે, તો આ થયું આપણું સ્માર્ટ વર્ક. શું થયું, સ્માર્ટ વર્ક. ઓકે, તો હવે આપણે ડેટની હવે આપણે વાત કરશું એમ્પ્લોય આઈડી. તો આપણે હું અહીંયા 5 એમ્પ્લોય રીતે હું અહીંયા નામ લખું છું. તમારે જેટલા બી એમ્પ્લોય હોય કંપનીના એટલા રીતે તમે લખી શકો છો. તો કે હું તો અહીંયા હું EMP કરું છું 01. ઓકે, EMP 02, EMP 03, EMP 04 અને EMP સોરી ભૂલ થઈ ગઈ છે, EMP 05. ઓકે, તો 5 થઈ ગયા છે. હવે આપણે અહીંયા લખશું રોહિત કમલેશ રાહુલ સંજય અને અમિત. ઓકે, ડેઝિગ્નેશનમાં આપણે લખી દઈશું અહીંયા MD. મેનેજર, ક્લાર્ક, બીજાનો આપણે અહીંયા સ્ટાફ કરી દઈએ. ચલો, સ્ટાફ, કંટ્રોલ D. અહીંયા હું કંટ્રોલ D કરીશ, મતલબ કે ડુપ્લિકેટ. ઓકે, હવે અહીંયા બધામાં પહેલાં હું P કરી દઈશ, મતલબ કે અહીંયા કેપિટલ P કરી દઈશ. શું કહીશ, કેપિટલ P. ઓકે, હવે હું શું કરીશ, 30 તારીખ તો આમ અને બીજી 5, બરાબર. તો 5 તારીખ 15, તો 150 વાર હું P લખવા જઈશ નહીં. હું શું કરીશ, સ્માર્ટ વર્ક. જો કર્સર વડે હું અહીંયા નીચે છું, P આવી ગયા. હવે એનું એ જ રાખવાનું છે, પાછું આ જે અહીંયા છે કર્સર, એને આપણે આમ લઈ જઈશું. ઓકે, થઈ ગયા P. ઓકે, હવે અહીંયા આપણે લખશું ટોટલ. હવે અહીંયા આવશે પ્રેઝન્ટ, અહીંયા આવશે એબસન્ટ, અહીંયા આવશે હાફ, અને અહીંયા આવશે આપણે લીવ. ઓકે, આટલી વસ્તુ આપણે લખી દઈએ, ટોટલ, પ્રેઝન્ટ, એબસન્ટ, હાફ અને લીવ. ઓકે, તો હું અહીંયા હાલ રજા કોઈ બતાવતો નથી. તમે તમારે અહીંયા જેટલા બી સન્ડે આવતા હોય, રવિવાર આવતા હોય, તમે અહીંયા દર્શાવી શકો છો વાર પ્રમાણે. ઓકે, તો હવે આપણે અહીંયા એબસન્ટ મૂકી દઈએ. ચલો, અમુકને આપણે એબસન્ટ મૂકી દઈએ છીએ. અહીંયા અમુકની હાફ મૂકી દઈએ, અમુકની લીવ મૂકી દઈએ. ઓકે, હાફ, લીવ, એબસન્ટ. ઓકે, આ રીતે આપણે મૂકી દેવાનું છે. જેટલા એબસન્ટ એટલા એબસન્ટ, હાફ હોય એની હાફ, લીવ હોય એની લીવ. ઓકે, આપણે તો આ રીતે આપણે મૂકી દેવાની છે. તો હું અહીંયા મૂકી દઉં છું 30 દિવસની અંદર. લીવની L આવશે, હાફની H આવશે, એબસન્ટની A આવશે, પ્રેઝન્ટની P આવશે. ઓકે, તો P તો આપણે લખવાની નથી, ઓલરેડી આપણે P લખી દીધા છે. તો અહીંયા આપણે
કરી દઈએ ચલો. આ ખાલી સમજાવવા પૂરતું લખું છું. તમારું ઓફિસમાં આ રીતે કામ નથી કરવાનું. ઓફિસમાં તમારે જે રેગ્યુલેશન પ્રમાણે ચાલતું હોય એ પ્રમાણે કામ કરજો, નહીં તો બીજા દિવસે ઘરે બેસી જશો. ઓકે, તો આપણે અહીંયા એલ સુધીનું આપણે આવી ગયું. તો આપણે શું કરશું? એલ સુધીનું આપણે પહેલા મર્જ કરી લઈએ. ચલો, મર્જ સેન્ટર કરશું. હવે અહીંયા આપણે લખશું અટેન્ડન્સ સીટ. ઓકે, હવે શું કરશું? આને આપણે ઓલ બોર્ડર કરી દઈશું. આપણે ઓલ બોર્ડર થઈ ગઈ. રેડી. ટોટલ માટેનું હું અહીંયા સૂત્ર લખું છું, એ તમે ખાસ જોજો. ઓકે, તો ટોટલમાં અહીંયા લખવાનું છે ઇઝ ઇક્વલ ટુ, લખવાનું છે અહીંયા કાઉન્ટા. શું લખવાનું છે? કાઉન્ટા. કૌંસ કરવાનું છે. ઓકે, હવે આપણે અહીંયા જોવાનું, જુઓ આપણી લાઈન કઈ છે? તારીખની પહેલી ડી કોલમ છે અને ત્રીજા નંબરની રો છે. તો શું આવશે? D3 આવશે. શું આવશે અહીંયા? D3. જેમ અમુક લોકો એવું કરે છે કે ટોટલનું અહીંયા લઈ લે છે. આ જે AH લખ્યું છે ને, એ AH નું અહીંયા મૂકી દેશે. તો અહીંયા AH નું મૂકશો તો ગણતરીમાં 0 આવશે. ઓકે, તો આપણે અહીંયા AG સુધી મૂકો. ટોટલની આગળનું જે હોય ને 30 તારીખ સુધીનું, 31 આવતું તો 31 તારીખ સુધીનું આવે, 28 નો મહિનો હોય તો 28 તારીખ સુધી આવે. ઓકે, તો આપણે 30 તારીખ સુધીનું લખ્યું છે, તો અહીંયા 30 તારીખ સુધીનું જ અહીંયા ટોટલ આવશે, મતલબ કે AG સુધીની ગણતરી આવશે. તો આપણે શું લખશું? AG3. કૌંસ પૂરો કરશું અને એન્ટર આપશું. આવી ગયા 30 દિવસ. ઓકે, તો હવે આપણે શું કરશું? સ્માર્ટ વર્ક બ્રેક કરી લો. હવે આપણે આવ્યું પ્રેઝન્ટ. હું અહીંયા પ્રેઝન્ટની વાત કરું છું. ઇઝ ઇક્વલ ટુ કાઉન્ટ ઇફ, કૌંસ કરવાનું છે D3 કરવાનું છે. D3 એ માટે કારણ કે અહીંયા બતાવવાનું છે કે ટોટલ D3 થી માંડી AG સુધી પ્રેઝન્ટ કેટલા છે. D3 માંડીને AG સુધીનું પ્રેઝન્ટ કેટલું છે એ આપણે બતાવવાનું છે. હવે આપણે અહીંયા કશું કોમા, ઇન્વર્ટેડ કોમા કરશું અને P બતાવશું. કેપિટલ P અને ઇન્વર્ટેડ કોમા ક્લોઝ કરશું, કૌંસ પૂરો કરશું. ઓકે, સૂત્ર ધ્યાનથી તમે જોઈ લેજો. અહીંયા ખબર ના પડે સૂત્રમાં તો ધ્યાન અહીંયા આપજો અને તમારા નોટબુકની અંદર લખી દેજો. ઓકે, હવે ઓફિસ એન્ટર. તો ટોટલ પ્રેઝન્ટ હાજરી કેટલી છે? 26. તો હવે હું અહીંયા ડ્રેગ કરીને અહીંયા નીચે મૂકી દઈશ. હવે અહીંયા છે એબ્સન્ટ આવ્યું. એબ્સન્ટ ની અંદર સેમ ટુ ઇઝ ઇક્વલ ટુ કાઉન્ટ ઇફ, કૌંસ કરશું D3 જેમ AG3 આવશે, કોમા આવશે, ઇન્વર્ટેડ કોમા આવશે, કેપિટલ A આવશે, એપ્સન નો A આવશે, ઇન્વર્ટેડ કોમા ક્લોઝ, કૌંસ પૂરો. હવે આપણે કરશું એન્ટર. ઓકે, તો એપ્સન નો A આવશે, હાફ નો H આવશે અને લીવ નો L આવશે. આપણે એન્ટર કરી લઈએ. સેમ ટુ સેમ અહીંયા એનું એ સૂત્ર લખવાનું છે કાઉન્ટ ઇફ વાળું. કૌંસ કરશું D3 કરશું જેમ AG3 કરશું, કોમા, ઇન્વર્ટેડ કોમા શું છે? હાફની આવશે H, ઇન્વર્ટેડ કોમા ક્લોઝ, કૌંસ પૂરો એન્ટર. ઓકે, તો હાફ આપણે MD એક લીધી છે તો આપણે અહીંયા બ્રેક કરી લઈએ. ઓકે, સેમ ટુ સેમ અહીંયા ઇઝ ઇક્વલ ટુ કાઉન્ટ ઇફ, કૌંસ કરશું D3 કરશું જેમ AG3 કરશું, કોમા, ઇન્વર્ટેડ કોમા, હવે શું આવશે? લીવ નો L આવશે, ઇન્વર્ટેડ કોમા ક્લોઝ, કૌંસ ક્લોઝ. ઓકે, તો લીવ એક આવી છે તો અહીંયા આપણે હવે આને ઓકે જોઈ લો. તો આ આપણે બની ગઈ અટેન્ડન્સ શીટ 1 મહિનાની. કેટલી મિનિટ લાગી મારી? 5 મિનિટ. ઓકે, તો આ રીતે આપણે બનાવી શકશું. ઓકે, હવે હું શું કરું છું? જુઓ, થોડી આને મોડિફાઈ કરું છું. આનો કલર થોડો ચેન્જ કરી દઈશ. અહીંયાથી ઉપરનું છે એને હું થોડું અલગ કલર આપી દઈશ, બ્લેક કરી દઈશ ને વ્હાઈટ કલર કરી દઈશ. ઓકે, હવે આને હું
બધું કલર આપી દો, જોઈ લો. હવે અહીંયા હું કલર થોડો અલગ આપી દઈશ, ગ્રીન અને અહીંયા વ્હાઈટ કલર. રેડી? જો લો આપણે મારી બની ગઈ છે અટેન્ડન્સ. ઓકે, બાકી કોઈ બીને અહીંયા પ્રોબ્લેમ આવે તો એ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દેજો. ઓકે, ત્યાં સુધી ધન્યવાદ, આભાર. ઓકે, અને અમારા ચેનલને જો નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. ઓકે, જેથી કરીને તમને નવા કોર્સ પણ શીખવા મળે. ઓકે, થેન્ક યુ.